જય સ્વામિનારાયણ. હાર બનાવવા અંગેના વિડીયોમાં ખૂબ જ સારો રિસ્પોન્સ આપવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજના વિડીયોમાં આપ વોલ હેંગિંગ બનાવતા શીખશો. આ વોલ હેંગિંગને આપ ઘર, મંદિર અથવા સંસ્કારધામમાં મૂકી શકો છો. આ હેંગિંગની વિશેષતા એ છે કે આ હેંગિંગમાં મૂર્તિઓના દર્શન હરિભક્તોને સરળતાથી થઈ જાય છે. તો વધુ સમય ન બગાડતા ચાલો શરૂ કરીએ. વિવિધ પ્રકારના વોલ હેંગિંગ બનાવવાની રીત. સૌપ્રથમ બનાવીએ મૂર્તિઓવાળી મોતીની હેંગિંગ. આ હેંગિંગ બનાવવા માટે મોતી તેમજ MDF અથવા પૂઠાની મૂર્તિ લઈશું. મેં અહીંયા MDF પ્રિન્ટેડ મૂર્તિ લીધી છે, જેનું પ્રિન્ટિંગ લાઈફ ટાઈમ હોય છે. હવે ઊન કે દોરીમાં સ્વાઈપ પરોવી દઈશું. અને પછી એક મોતી, એક મોટું મોતી અને એક મોતી એમ શેર બનાવી રહીશું. ત્યારબાદ એક મૂર્તિ પરોવીશું. MDF માં મેં બંને સાઈડ હોલ રાખ્યા છે, જેથી સરળતાથી આ MDF ને દોરીમાં પરોવી શકાય. આ રીતે બધી શેર પરોવી દઈશું અને આખું હેંગિંગ તૈયાર કરી દઈશું. હવે આ રીતે ગાંઠ મારીશું અને કાતર વડે કટ કરી દઈશું. હવે ઉપરના ભાગને આ રીતે રાઉન્ડ રિંગથી લટકાવી દઈશું. કિચન રિંગનો ઉપયોગ કર્યો છે, જેથી સ્ક્રૂમાં તેને આસાનીથી લગાવી શકાય.
આ રીતનું હેંગિંગ ખૂબ જ જોરદાર લાગે છે અને જો સિંહાસન કે ઘરમાં લગાવવામાં આવે તો તે ખૂબ જ આકર્ષક લાગે છે. હવે આપણે 2 શેર વાળી હેંગિંગ બનાવીશું. મેં અહીંયા સારો લુક આપવા માટે ડેકોરેટિવ રાઉન્ડ લીધા છે. આ રાઉન્ડને મેં ફેવિક્વિકની મદદથી MDF પ્રિન્ટેડ મૂર્તિઓ ઉપર ચોંટાડી દીધા છે. બધા રાઉન્ડ સુકાઈને તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે મોતીઓ પરોવીને હાર જેવી એક શેર બનાવી દઈશું. આ શેરને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે સરખે ભાગે રાખી દઈશું અને ત્યારબાદ ફેવિક્વિકની મદદથી આ રાઉન્ડ ચોંટાડી દઈશું. એક પછી એક બધા રાઉન્ડ ચોંટાડતા આખું હેંગિંગ તૈયાર થઈ જશે અને તેને ડાયરેક્ટ જ હેંગ કરી શકાય છે. હવે આપણે ફ્લાવર હેંગિંગ બનાવીશું. જેના માટે મેં ફ્લાવરની એક શેર લીધી છે. આ શેર બજારમાંથી મળી જતી હોય છે. અહીંયા મેં સરળતા માટે MDF પ્રિન્ટેડ મૂર્તિઓને એક ગોટો છોડીને બીજા ગોટામાં ફેવિક્વિકની મદદથી ચોંટાડી છે. તમે આ હારને છૂટો કરીને મોતીમાં જેવી રીતે પરોવ્યા તેવી રીતે પરોવીને પણ આ હેંગિંગ બનાવી શકો છો. જેના માટે 2 સાઇડ હોલ હોય એવા MDFની જરૂર પડશે. હવે મોટા રાઉન્ડમાં MDF ચોંટાડીને હેંગિંગ બનાવીશું. આ માટે આવા હેંગિંગ લઈને તેના ઉપર MDF લગાવી દઈશું. આ રીતે MDF ચોંટાડીને હેંગિંગ બનાવવાનો મુખ્ય હેતુ એ જ છે કે બધાને ભગવાનના દર્શન થાય અને જોવામાં પણ ખૂબ જ જોરદાર લાગે છે. તે વધુ સારું લાગે તે માટે આવી રિંગ લઈને પણ MDF લગાવી શકાય છે. આ તમામ હેંગિંગ બનાવવા માટે આપણે રો મટીરિયલ કદાચ મોંઘું મળે અથવા તો આપણાથી દૂર હોય તો તે આપ અમારી પાસેથી પણ મંગાવી શકો છો. તે માટેની લિંક આઈ બટન અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેના પર ક્લિક કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત સત્સંગની ઘણી બધી પ્રોડક્ટ પણ આપ અમારી જોડેથી ખરીદી શકો છો. તેના માટેની લિંક પણ આઈ બટનમાં તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો આપ આવું કંઈક ક્રિએટિવ વસ્તુ બનાવવા માંગતા હો તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો, જેથી ભવિષ્યમાં તેના ઉપર પણ વિડીયો બનાવી શકાય. આજનો વિડીયો આપને ઉપયોગી લાગ્યો કે ન લાગ્યો તેમાં યસ કે નો કરીને પણ અમને કોમેન્ટ કરીને જણાવશો. આવા જ રસપ્રદ વિડીયોને માણવા માટે પ્રમુખ પ્રસંગમ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જો આ વિડીયો આપને સારો લાગે તો આપના મિત્રો તેમજ સગા સંબંધીઓને શેર કરશો તેમજ વિડીયોને લાઇક કરશો. જય સ્વામિનારાયણ.